message. Okay. तो प्रथम 6 अध्याय कर्मयोग द्वारा भक्ति અને આખરી 6 અધ્યાય જ્ઞાન યોગ દ્વારા ભક્તિ અને ભક્તિ યોગ જે છે એ જેને કહેવાય કે ઢંકાયેલો છે બે બાજુથી એને કવર કરવામાં આવે છે અને એવું કહેવાય છે કે રિયલ વિષય વસ્તુ છે ભગવદ્ ગીતાનું આ 6 અધ્યાયમાં છે. અને 6થા અધ્યાયના છેલ્લા શ્લોકમાં 47th ભગવાને કીધું છે યોગી નામ અપી સર્વેશામ મદગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્ત તમોમતા. એટલે બધા જ પ્રકારના યોગીઓમાં જેનામાં શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા સાથે જે હંમેશા મારા વિશે વિચારે છે અને મને હંમેશા ભક્તિમય સેવા મારી કરવા માટે તત્પર રહે છે એ સૌથી બેસ્ટ છે, હાઈએસ્ટ છે એવો મારો મત છે એવું ભગવાન કહી દે છે. એટલે ઘણા બધા યોગીઓ જે છે એમના પાટાઓમાં શ્રેષ્ઠતા જે છે એ ભગવાને ભક્તિ યોગને આપી દીધી છે. મદ ગતેન અંતરાત્મનું, એટલે હંમેશા મારા વિશે વિચારતો એવો યોગી મને સૌથી પ્રિય છે. મૈયાસક્ત મના પાર્થ યોગી યોગ યુજ્જન્મ આત્મદાશ્રય અસંશય સમગ્રમ માં યથા જ્ઞાસી તત્સૃણુ. એટલે ભગવાન કહે છે કે હવે તું સાંભળ હે પાર્થ કે કેવી રીતે આ ભક્તિ યોગને પાલન કરવાથી તું મારી સાથે હંમેશા સંલગ્ન રહી શકીશ અને બધા જ સંશયોથી મુક્ત થઈશ. એટલે યથા એટલે કેવી રીતે, જ્ઞાસ્યસી એટલે જાણીશ, તત એટલે એ, અને શૃણુ એટલે સાંભળ, રાઈટ. એટલે સાંભળવાથી જાણી શકીશ એના ઉપર ભગવાન બહુ ભાર મૂકે છે. આપણે જોયું હતું કે કૃષ્ણજી જ મેક્સિમમ બોલ્યા છે ભગવદ્ ગીતાના શ્લોકોનું આપણે ડિસ્ટ્રીબ્યુશન જોયું હતું. તો દરેક અધ્યાયમાં તમે જુઓ તો જે ડાર્ક કોલમ છે એ શ્રી કૃષ્ણજીએ બોલેલા શ્લોકનો છે. એક્સેપ્ટ ફર્સ્ટ ચેપ્ટર બધા જ અધ્યાયમાં તમે જુઓ તો મેક્સિમમ વર્સિસ આર સ્પોકન બાય શ્રી કૃષ્ણજી. તો પ્રભુપાદ કહે છે કે 6થા અધ્યાયના છેલ્લા શ્લોકથી વ્યક્તિએ પોતાની યોગ અભ્યાસની શરૂઆત કરવી જોઈએ. પોતાના મનને શ્રી કૃષ્ણજી ઉપર ફોકસ કરવાનું છે. શેનાથી? તો કે ભક્તિ યોગની વિવિધ પ્રક્રિયાઓ દ્વારા. કઈ પ્રક્રિયાઓ છે? નવધા ભક્તિની જે પ્રક્રિયાઓ છે એમાં પણ શ્રવણમ જે છે એ પ્રભુપાદ કહે છે સૌથી વધારે મહત્વનું છે. જે 7.1ના ભાવાર્થમાં કીધેલું છે એ પહેલું આવે છે અને સૌથી વધારે મહત્વનું છે. એટલા માટે અર્જુનજીને ભગવાન કહે છે તત્સૃણુ. અને પછી કહે છે મનુષ્યાનામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વત. હજારોમાંથી કોઈ એક જે છે એને સિદ્ધિ મેળવવાની ઈચ્છા થાય. સિદ્ધિ એટલે પેલી સિદ્ધિ નહીં અણીમાં લધીમાં ને અનેક પ્રકારની સિદ્ધિ. સિદ્ધિ એટલે મનુષ્ય જીવનને સાર્થક કરવું તેવું. એટલે નહીં તો મોટા ભાગના લોકો તો ભુક્તિમાંથી ઊંચા ના આવે. ભુક્તિ, મુક્તિ અને સિદ્ધિ એ 3 એન્ડ્યોર્સ છે. કોઈ પણ જીવ હોય, દરેક જીવ આ 3માંથી કોઈ એક માટે પ્રયત્નશીલ હોય છે. ભલે એને જાગૃત રીતે ખબર હોય કે નહીં, મે બી કોન્શિયસલી ઓર અનકોન્શિયસલી, સજાગપણે કે એકદમ જેને કહેવાય કે જેમ ચાલે છે એમ ચાલ્યા કરે એ રીતે, પણ મોટે ભાગે ભુક્તિ, મુક્તિ અને સિદ્ધિ એ 3માંથી કોઈ એકની પાછળ લાગેલો હોય છે. ભુક્તિ, મુક્તિ, સિદ્ધિ કામી સકલે અશાંત જેવી રીતે કહે છે ભગવાન, એવી રીતે. તો એવામાંથી કોઈ એકને એવી ઈચ્છા થાય કે નહીં, આ ભુક્તિમાં એટલે કે જે ભોગો મળે છે આ જીવનમાં, ઘણા બધા ભોગો મળે છે ને એમાં જેટલો બી પ્રયાસ કરીએ એટલા વધારે ભોગો મળતા જાય છે, પણ એમાં શાંતિ કે એમાં સંતોષ કે એમાં જેને કહેવાય ને કે અલ્ટિમેટ એન્જોયમેન્ટ નથી. તો પછી કે નેક્સ્ટ શું? તો અમુક લોકો જે છે એ મુક્તિ માટે પ્રાર્થના કરે છે, રાઈટ. મુક્તિ એટલે કે બ્રહ્મ લીન થઈ જવા માટે, જે ભગવાનને સમજવાના 3 તબક્કામાંનો એક તબક્કો છે. અને સિદ્ધિ કામી. સિદ્ધિ એટલે કે આ જગતમાં જ એને અણીમાં એટલે સૌથી નાના થઈ જાય, લધીમાં એકદમ હલકા થઈ જાય, હવામાં તરી શકે, બીજાના મનની વાતો જાણી શકે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જેને કહેવાય વિચાર માત્રથી પહોંચી શકે. તો અનેક પ્રકારની સિદ્ધિઓ જે છે એ સિદ્ધિઓ માટે પાછળ પડે છે. પણ જે એકાદ વ્યક્તિ હજારોમાંથી એક એને એવું થાય છે કે નહીં, આ 3થી પરે કંઈક છે, તો એ એના માટે પ્રયત્ન કરે છે. અને જે પ્રયત્ન કરે છે એવા હજારો લોકોમાંથી કોઈ એક જે છે એ ભગવાન કહે છે મને જાણી શકે છે, જાણવામાં સફળ થાય છે. યતતામ અપી સિદ્ધાનામ.
અને જેવી રીતે એને કનેક્ટ કર્યું છે 7.3 ને 6.47 છઠ્ઠા અધ્યાયના છેલ્લા શ્લોક સાથે કનેક્ટ કર્યું છે કે યોગી નામ અપી સર્વેશામ, એટલે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ, એટલે બધા સિદ્ધોમાંથી કોઈ એક મને જાણી શકે છે. અને અહીંયા આગળ કહે છે કે યોગી નામ અપી સર્વેશામ, એટલે બધા જ યોગીમાંથી બેસ્ટ હોય મને જાણી શકે છે. એટલે ભાગ્યે જ કોઈ, વેરી રેરલી આપણે પણ જોઈએ છે કે દાખલા તરીકે પ્રભુપાદ કહે છે એમના લેક્ચરમાં કે મોટા ભાગના લોકોને આધ્યાત્મિકતામાં રસ નથી હોતો, મોટા ભાગે તે લોકો જે છે એ નાસ્તિક હોય છે, રાઈટ. અને એવા નાસ્તિકો ને આપણે છોડી દઈએ તો જે આસ્તિક પણ છે એમાંથી 90% લોકો જે છે એ હજી પણ બ્રહ્મની વ્યાખ્યામાં, એટલે કે જે અચિંત્ય છે, જેનું કોઈ સ્વરૂપ નથી, નિર્ગુણ નિરાકાર, એવા બ્રહ્મની પાછળ જેને કહેવાય કે પોતાનો સમય અને શક્તિ વ્યતીત કરે છે. બહુ જ મહત્વની વાત છે ને, કે ખબર છે, લક્ષ્ય છે કે મનુષ્ય જીવનનો ધ્યેય હાસિલ કરવો છે, પણ ધ્યેય શું છે એના વિશે ક્લેરિટી નથી. સો એ બહુ જ મોટી વાત છે. અને મોટે ભાગે લોકોને એ સાંભળવું બહુ ગમે છે કે તમે જ ભગવાન છો, આત્મા સો પરમાત્મા. એટલે પ્રભુપાદ એના ઉપર બહુ સ્ટ્રેસ મૂકે છે કે ધીસ ઇઝ અ ટોટલ મિસગાઇડિંગ એન્ડેવર, મોટા ભાગના જે માયાવાદી કે જેને અદ્વૈતવાદી કહે છે, તો હંમેશા એના ઉપર ભાર મૂકવામાં આવે છે. અને લોકોને બધાને, કોઈને પણ એવું સાંભળવું ગમે કે હા હું તો ભગવાન છું, આ તો હું ભૂલી ગયો છું એટલે ફસાઈ ગયો છું. અને પણ જયારે ભગવદ્ ગીતા યથારૂપના તલસ્પર્શી અભ્યાસમાં આવે છે ત્યારે એને રિયલાઇઝ થાય છે કે ઓ દેટ ઇઝ ટોટલ મિસગાઇડ. ઇનફેક્ટ ભાગવતમમાં પણ આપણે બહુ જ ક્લિયરલી પ્રભુપાદ આપણને કહે છે કે સુખદેવ ગોસ્વામી જે છે એમને પણ રિયલાઇઝ જયારે થાય છે કે ભગવાનના ગુણ અને દયા જે છે કેટલી મહાન છે, ત્યારે એમને પોતાને ધિક્કાર થાય છે કે હું કેવી રીતે આટલો બધો સમય મેં માત્ર ને માત્ર બ્રહ્મમાં લીન રહેવામાં વિતાવી દીધો. ધિક્કાર શબ્દનો ઉપયોગ કર્યો છે શીલા પ્રભુપાદે. એટલે પ્રભુપાદ કહે છે બ્રહ્મ સાક્ષાત્કારી અવ્યક્તિત્વવાદી, બ્રહ્મ સાક્ષાત્કારી અથવા અવ્યક્તિત્વવાદી મીન્સ કે ભગવાનને વ્યક્તિ નથી માનતા એવા, અથવા પરમાત્મા સાક્ષાત્કાર યોગી, એટલે બ્રહ્મ પછી નેક્સ્ટ સ્ટેપ છે પરમાત્માનું, કે હૃદયમાં પરમાત્મા જોતા હોય અને છતાંય અલગથી ભગવાન તરીકે સ્વીકારે નહીં, એવા યોગી માટે કૃષ્ણ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વને માતા યશોદાના પુત્ર અથવા અર્જુનના સારથી તરીકે સમજવું શક્ય નથી. ઇટ ઇઝ નોટ પોસિબલ, રાઈટ. એટલે એ સ્ટેજ જે છે હાયર, એની ઉપરનું એ પગથિયું છે, અને એ સમજવું બહુ જ અઘરું છે. કશ્ચિન મામ વેત્તિ તત્વતઃ, ભગવાન કે છે યસ યતતામ અપી સિદ્ધાનામ. અને આવા અનેક જે છે સિદ્ધો તો ઘણા જ છે, એવું નથી કે પૃથ્વી પર સિદ્ધોની કમી છે, બહુ બધા સિદ્ધો ભરેલા છે. બ્રહ્મ સાક્ષાત્કારી પણ ઘણા બધા છે. પ્રભુપાદ તો બહુ ક્લિયરલી કહે છે એમના લેક્ચરમાં સ્ટ્રોંગ રીતે કે ભક્તો જે છે એ એનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરે છે, કારણ કે એમની જે ચમત્કારો બતાવવાની અથવા તો મોટે ભાગે જેને કહેવાય ને કે જે છવાઈ જવાની વૃત્તિ કે અહમ બ્રહ્માસ્મી વાળી વૃત્તિ છે, એ ભક્તિમાં બહુ જ આડખીલી રૂપ છે. ભક્તિમાં આપણી ભક્તિની જે ગતિ છે એને એની ઉપર બ્રેક લગાવી દે છે. એટલે બહુ જ એમાંથી જે રેર છે એને રિયલાઇઝ થાય છે કે નહીં, આની ઉપરનું પણ એક સ્ટેપ છે. તો ભગવાનને જાણવું એ બહુ સરળ પ્રક્રિયા નથી, પ્રભુપાદ કહે છે કે કારણ કે મોટા ભાગના લોકો મિસગાઈડ થઈ જાય છે. રસ્તામાં ઘણા બધા સારા સારા સ્ટોપ આવે તો ત્યાં રોકાઈ જાય છે. અને જેવી રીતે આપણે ઘણા બધા એવા એની દાખલા તરીકે પૃથુ મહારાજ જયારે દેહ ત્યાગ કરે છે, જયારે એમનો આત્મા જયારે ઉપર જાય છે, એમને બધા ગ્રહોના બધા જ જે લોકો છે એ ઉપરના ભુવનો જે છે એમના જે રહેવાસીઓ જે છે એ એમના ફૂલ વર્ષા એમને જેને કહેવાય ને કે એમના પ્રતિ અહોભાવથી જુએ છે. અને એટલે દરેક જગ્યાએ જે ઐશ્વર્ય છે એ અનેક ગણું વધારે છે, સૌંદર્ય અપ્રતિમ છે, પણ ક્યાંય રોકાઈ જવાની ઈચ્છા થતી નથી. ભગવાનનો ભક્ત છે બહુ જ ક્લિયર છે એના માઇન્ડમાં કે નહીં, વચ્ચે રસ્તામાં ગમે તેટલું સારું મળ્યું તો બી એમ નહીં તો રોકાવું હોય તો રોકાઈ જ શકે છે, બ્રહ્મલોક બી છે, પણ નહીં. એટલે પ્રભુપાદ કહે છે કે આમ જોવા જાવ તો ભગવાનને જાણવું એ બહુ ઇઝી જોબ નથી, ઇટ્સ નોટ એ સિમ્પલ, પણ એને સરળ બનાવી શકાય એવી પ્રક્રિયા છે, અને એ પ્રક્રિયાનું નામ ભક્તિ યોગ છે. પ્રભુપાદ બહુ સ્ટ્રોંગલી એડવોકેટ કરે છે, કારણ કે લોકોને જે પોતાનો ઈગો અહમ પોષતું હોય એવા વાક્યો એમને ખૂબ ગમે છે. તમે જ ભગવાન છો, અથવા
નર માધવ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા, નરસો નારાયણ, આટલું બધું એવા બધા સ્ટેટમેન્ટ્સ આપીને ટોટલી ગુમરાહ કરવામાં આવે છે. અને સામાન્ય જનતા જે છે એટલી બધી, જેને કહેવાય ને કે ચોક્કસ કે એટલી બધી હોશિયાર નથી હોતી કે આ વસ્તુને એ અલગ કરી શકે. રૂપક કહે છે કે તમે દાખલા તરીકે તમને એવી તકલીફ પડતી હોય, શરૂઆતમાં ઘણા બધા લોકોને હરે કૃષ્ણ જપવામાં મુશ્કેલી પડતી હોય, કારણ કે શરૂઆત જે છે હરે કૃષ્ણથી થાય છે. જેમ જેમ હરે કૃષ્ણ ભજવાનું, મંત્ર જપવાનું શરૂ કરે વ્યક્તિ, એમ એમ એની ઈચ્છા વધતી જાય છે કે મારે કૃષ્ણજીને જાણવા છે. એમ એમ એનું પ્યુરિફિકેશન, પવિત્રીકરણ વધતું જાય છે. એને જીવનમાં જાણે કે એક નવા પ્રકારનો મોટિવ, એક નવો ટાર્ગેટ દેખાય છે. પણ છતાંય ઘણા બધા લોકોને ગમતું નથી જપવું, કારણ કે વોટ્સએવર એના પૂર્વાભ્યાસ હોય, એના જે રજોગુણ તમોગુણમાં એટલી બધી હાઈ હોય તો જપવું ના ગમે, રાઈટ? સ્વાભાવિક છે. ઇવન આપણા જીવનમાં પણ આપણે જોઈએ, સવારના સમયે માળા હાથમાં લેવી એટલે એટલી સરળ હોય કે આ એકદમ મક્ખનની જેમ આપણે તરત જ કરી શકીએ, રાઈટ? જ્યારે સાંજનો કે રાત્રિનો સમય હોય ત્યારે ઇટ બીકમ્સ વેરી ડિફિકલ્ટ, રાઈટ? અને દાખલા તરીકે ઇન કેસ જો કંઈ માળા તમારી રહી ગઈ અને સાંજે તમે રાત્રે કરતા હો તો ઇટ બીકમ્સ વેરી હેવી, રાઈટ? તો ઇવન વધારે પણ કરતા હોતું, પણ એક્સેપ્ટ કે તમે આખા દિવસ ઉપવાસ કર્યો હોય, એકાદશી હોય, આખું તમે એવા સવારથી સાંજ સુધી એવા વાતાવરણમાં હો કે તમે કન્ટિન્યુઅસલી કૃષ્ણ કોન્શિયસનેસમાં, અધરવાઇઝ ઇટ્સ વેરી ડિફિકલ્ટ, રાઈટ? બીકોઝ એ ટાઈમે રજોગુણ તમોગુણની માત્રા અધિક હોય છે. ઊંઘવું એટલે શું છે? ઊંઘવું એટલે તમોગુણ છે, રાઈટ? વી સરેન્ડર અવર સેલ્સ ટુ મોડ ઓફ ઇગ્નોરન્સ, રાઈટ? તો પ્રભુપાદ કહે છે કે મોટા ભાગના લોકો, ઘણા બધા લોકો કે જે હરે કૃષ્ણ મહામંત્ર ઇમિડિયેટલી જપી નથી શકતા, તો એનો એક બીજો સીધો સરળ રસ્તો છે કે જ્યારે તમે દૂધ કે પાણી કે કાંઈ બી પીતા હો તો ભગવાને કીધું છે રસો અહમઅપ્સુ કૌંતેય, હે? કયા અધ્યાયમાં કીધું છે રસો અહમઅપ્સુ કૌંતેય? હરે કૃષ્ણ. કીર્તિકુમાર પ્રભુ 7.10 પ્રભુ. સોરી. હરે કૃષ્ણ. 7.10 પ્રભુ. 7.8 છે. 7.8. ઓકે. 7.8 છે. ઇઝ ઇટ રિયલી? કેન યુ ચેક? સાતમા અધ્યાયમાં છે પ્રભુ. ધેટ ઇઝ ફાઇન. કેન યુ ચેક? ઓકે, જસ્ટ ચેક ઇટ. એનીવે, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે રસો અહમઅપ્સુ કૌંતેય ભગવાન કહે છે, એટલે યસ, યુ આર રાઈટ, બરાબર, 7.10 હશે. તો એમાં ભગવાન જે કહે છે એ ભગવાન કેના માટે કહે છે? ભગવાન હિન્ટ આપે છે કે પ્રભુપાદ કહે છે કે તમે જો હરે કૃષ્ણ ન જપી શકતા હો તો જ્યારે પણ કાંઈ પણ પીવો ત્યારે પીતી વખતે તમારે ભગવાનને યાદ કરવા જોઈએ. એકચ્યુઅલી આ વસ્તુ છે ને એ બહુ પ્રચલિત હતી. જ્યારે આગળના સમયમાં તમે જુઓ તો એક આચમનની પ્રક્રિયા હતી, રાઈટ? કોઈ પણ કાર્ય કરતા હો તો તમને 3 વખત પહેલા આચમન કરાવે, ઓમ કેશવાયનું, રાઈટ? એનું બહુ મહત્વ છે, રાઈટ? અને ઇવન ભાગવતમમાં પણ અનેક જગ્યાએ આવે છે. શરૂઆતમાં જ લાઈક આપણે નારદજી જ્યારે એમના પૂર્વજન્મમાં હોય છે ત્યારે એ સ્નાન કરીને આચમન કરીને પછી ભગવાનનું ધ્યાન કરવા બેસે છે. એવી જ રીતે નારદજી જ્યારે રિયલ નારદજી બની જાય છે પછી જ્યારે વ્યાસદેવજીને મળીને જાય છે ને વ્યાસદેવજી જ્યારે ભાગવતમની વિસ્તરણ કરવાનું ચાલુ કરે છે ત્યારે પણ પહેલા ઈ ડઝ ધેટ આચમન, રાઈટ? એટલે પીવાનું જે છે ને એ પ્રક્રિયાનું બહુ મહત્વ છે. ને એ વખતે જો તમને ખ્યાલ હોય તો ભગવાનનું નામ લેવડાવે છે, રાઈટ? ભગવાનનું નામ લઈને પીવું ને એ પ્રોસેસ બહુ જ ઇફેક્ટિવ છે. ઇનફેક્ટ થોડા સમય પહેલા તો સમાજમાં બહુ જ પ્રચલિત હતી. લોકો હંમેશા કંઈ બી પીવે તો સામેવાળાને બોલાવે ને પોતે પણ બોલે, રાઈટ? હરે કૃષ્ણ, હરિ ઓમ, જાતનું કાંઈ બોલતા હોય, રાઈટ? બટ ધેટ પ્રોસેસ હેઝ સ્લોલી બીન ઇટ્સ ડિસેપિયર્ડ. તો ભગવાન એવું કહે છે કે ઘણા બધા મેસેજીસ છે, હું જોતો નથી, પ્લીઝ. પ્રભુ થોડો એટેન્ડન્સ લિંક ને લઈને છે ઇશ્યુ. થઈ તો ગયું છે પણ વાત કરી છે મેં મંદીપ પ્રભુને, કોલ બેક કરશે. અચ્છા, ઓકે. સો પ્રભુપાદ કહે છે કે તમે કાંઈ પણ, મતલબ ગમે તેવો ખરાબ વ્યક્તિ હોય, દારૂડિયો પણ, તો કે નો પ્રોબ્લેમ. હા, પ્રભુપાદ અહીંયા કોકા-કોલા, પાણી કે બીજા કંઈની પણ વાત કરે છે. પણ જ્યારે પીતી વખતે એવું વિચારે કે આ જે છે આનો ટેસ્ટ જે છે એ શ્રી કૃષ્ણ છે, ત્યારે એને કૃષ્ણ કોન્શિયસનેસમાં એની પ્રગતિ થાય છે, કૃષ્ણ ભાવનામૃતમાં એની પ્રગતિ થાય છે. સો દેટ ઇઝ વેરી વેરી સટલ પોઈન્ટ. પ્રભુપાદના
એવા ઘણા બધા દાખલા છે. ઇવન અધર દેન ધેટ ઓલ્સો ઘણા બધા એવા દાખલા છે કે વ્યક્તિ ગમે તેવો સિચ્યુએશનમાં, ગમે તેવો પતિત હોય, તમોગુણી હોય, રજોગુણી હોય, પણ ધ મોમેન્ટ એ કૃષ્ણ કોન્શિયસનેસ ના એમાં આવે છે. કારણ કે જ્યારે તમે ભગવાનનું નામ લઈને પીવો છો ત્યારે એ એઝ ઇફ લાઈક ઇટ બીકમ્સ પ્રસાદમ, રાઈટ? અને પ્રસાદમ વર્ક્સ લાઈક એનીથિંગ. જીભથી બે કામ કરવાના છે, ભગવાનનું નામ લેવાનું, પ્રસાદમ લેવાનું, રાઈટ? સો ધેટ ઇઝ અ વેરી ઇફેક્ટિવ પ્રોસેસ અને ધેટ ઇઝ વેરી હાઈલી રિકમેન્ડેડ ઓલ્સો. મય સર્વમ ઇદમ એટલે ભગવાન કહે છે બધું મારા ઉપર ટકેલું છે. દાખલા તરીકે આટલા બધા ગ્રહો છે, જે બ્રહ્માંડ છે, બધું જ એની જે તે ટકતું નથી. એકચ્યુઅલી ઘણા બધા લોકો એવું કહે છે કે આકર્ષણ, ગુરુત્વાકર્ષણ બળ, બે ગ્રહો વચ્ચેના જે છે બાય ધ ફોર્સ ઓફ ગ્રેવિટી ઓર એટ્રેક્શન ઇટ ઇઝ સિચ્યુએટેડ ઇન ધેટ પ્લેસ. પણ એવું નથી. ભગવાન બહુ સરસ કહે છે કે બધું જ મારા ઉપર ટકેલું છે. ત્રિભીર ગુણ મયર ભાવૈર એ ભી સર્વમ ઇદમ જગત મોહિતમ નાભિજાનાતિ મામેભ્ય પરમમ વ્યયમ. દરેક વસ્તુ મારી ઉપર ટકેલી છે. અને જે લોકો સત્વ, રજસ, તમસ થી ઢંકાયેલા હોય છે એ લોકો મને જાણતા નથી અને એ બિલકુલ એવું વિચારી પણ નથી શકતા કે ત્રણેય ગુણોથી પરે કોઈ હોઈ શકે છે અને અનંત એવું પણ કંઈ હોઈ શકે છે. કારણ કે આપણે હંમેશા આપણી આંખોથી કાંઈ જોયેલું, સમજેલું જે હોય એ આપણે માનીએ છીએ, પણ આંખોથી ન જોઈ શકાય એવું પણ કાંઈ હોય એવું આપણે સ્વીકારી શકતા નથી. એટલે આ માયા છે ભગવાનની. દૈવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે. ભગવાન કહે છે કે એમની જે માયા છે એ દૈવી છે અને જેવી તેવી નથી. નહીં તો કોઈ પણ વ્યક્તિ એને સાધારણ રીતે જેને કહેવાય ને કંટ્રોલ કરી રહે. અર્જુનજીએ તો પવનને પણ કંટ્રોલમાં કર્યો હતો. આપણે વાત થાય છે, રાઈટ? 18 ડેઝમાં પણ વાયુ અસ્ત્ર એમની પાસે હતું અને એમને કીધું વાયો રીવ સુદુષ્કરમ, રાઈટ? મનને કંટ્રોલ કરવું એ વાયુને કંટ્રોલ કરવા કરતા પણ અઘરું છે. તો એવી રીતે ભગવાન કહે છે કે આ જે મારી માયા છે એ દૈવી છે અને એને દૂર કરવી બહુ અઘરી છે, પણ જે લોકો મારા શરણે આવે છે એને સરળતાથી પાર કરી જાય છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ છે અને આની ઉપર વી હેવ સમ ડિસ્કશન. 3 ગ્રુપમાં ડિસ્કશન્સ છે કે 4થા થી 12મો શ્લોક લઈને 7મા અધ્યાયના એમાં 3 પ્રકારના પ્રશ્નો છે. એટલે આપણે 3 ભાગમાં વહેંચાઈ જશું. પહેલું છે કે શ્લોક 7.4 થી 12ના સંદર્ભમાં કૃષ્ણ ભૌતિક અને આધ્યાત્મિક શક્તિઓના સ્તોત્ર હોવાના ઉદાહરણ આપવાના છે, બરાબર? બીજું છે ભગવદ્ ગીતા 7.14માં જે બદ્ધ જીવ છે, જીવને શા માટે નિત્યબદ્ધ કહેવામાં આવ્યો છે, રાઈટ? કન્ડિશન સોલને શા માટે નિત્યબદ્ધ કહેવામાં આવ્યો છે. અને ત્રીજું છે કે 7.14માં જ કે ભૌતિક પ્રકૃતિને શા માટે દૈવી પ્રકૃતિ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવી છે. એકચ્યુઅલી છે ભૌતિક, બરાબર ને? આપણે ભૌતિક પ્રકૃતિ દૈવી એટલે કે એમ કહેવાય કે એ સ્પિરિચ્યુઅલ નથી, પણ છતાંય એને ડિવાઇન કહેવામાં આવી છે. તો શા માટે? આ એક બહુ સરસ ઇન્સાઇટફુલ ક્વેશ્ચન છે. તો એના ઉપર તમારે સ્ટડી કરીને કરવાનું છે. મે બી આઈ થિંક આપણે જો 7.4 to 12 વાળું લઈશું તો એમાં ઘણું બધું રીડિંગ આવશે, રાઈટ? ઓકે, લેટ્સ ટેક. આઈ થિંક આપણે આ 3 લઈ લઈએ કારણ કે 3 ઇમ્પોર્ટન્ટ છે. તો પાર્થ પ્રભુ આપણે 3 એ ગ્રુપ કરશું અને એ 3 ગ્રુપમાં યસ પ્રભુ. ઓકે, ફાઇન. ચાલો, લેટ અસ ડિસ્ટ્રીબ્યુટ ઇન 3 ગ્રુપ્સ. તમારું મીટિંગ છે, રાઈટ? ઓકે, હું જસ્ટ ચેક કરીને તમને રિસ્પોન્ડ કરું છું. પાર્થ, યુ કેન. હા, 3 રૂમ બનાવી દીધા છે. ઓકે, મારી પણ okay, maybe we'll try to finish faster, બરાબર? So that you can join that meeting. પૂરી યાત્રાની મીટિંગ છે, રાઈટ ને? યસ, બહુ સરસ. ઓકે, તો ફર્સ્ટ ગ્રુપ છે એને આ પહેલો પ્રશ્ન છે
કે હરે આધ્યાત્મિક કૃષ્ણ પ્રભુજી, મારે જોઈન્ટ રૂમ ભાડું આવ્યું જ નથી. તમને તમને બાય ડિફોલ્ટ મૂવ કરી દેશે ને પાદ પ્રભુ યુ કેન મૂવ ધેમ ને. હા હા કરું છું. તો ફર્સ્ટ ગ્રુપ એટલે કયું ગ્રુપ છે? જિગ્નેશ કોશિયા પ્રભુ, જિગ્નેશ દરબાર પ્રભુ અને કીર્તિકુમાર બારિયા પ્રભુ. અચ્છા, ઓકે. સેકન્ડ ગ્રુપ એટલે દીપ્તિ પંડ્યા માતાજી બતાવે છે મારામાં, કલ્પના પટેલજી અને કેતન પારેખ. ઓકે, અને લાસ્ટ ગ્રુપ હેઝ ટુ. ઓકે ફાઇન. તો આ રીતે કરી નાખીએ પ્રભુ, રાઈટ. અને ટાઈમ વી વિલ ગીવ ટાઈમ ઓફ મે બી 5 મિનિટ્સ. યસ પ્રભુ. ઓર લેટ મી સી કેટલા પેજીસ છે આમાં? 4 થી 12 માં તો ઘણા છે પ્રભુ પેજ. ઘણા છે. તો લેટ્સ ગીવ મે બી 7 to 8 મિનિટ્સ. 8 minutes time should be sufficient. And then we assemble. Chalo. અમિતા માતાજી તમારે આવે છે ને લિંક? હા, ઓકે. Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Jai Nitai Gaurang, Jai Nitai Gaurang, Nitai Gaurang, Jai Nitai Gaurang, Jai Jai Prabhupada, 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 Prabhupada. Nitai Gaur Hari Bol, Hari Bol, Hari Bol, Nitai Gaur Hari Bol. Jai Jai Prabhupada, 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 Jai Srila Prabhupada. Gaura Hari Bol, Hari Bol, Hari Bol, Nitai Gaur Hari Bol. Sri Guru Charana Padma Kevala Bhakati Chapa Pando Moi Savadhana Mate Pando Moi Savadhana Mate Krishna Prapti Haya Ite Krishna Prapti Haya Ite
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare. Yes. પ્રથમ ગ્રુપમાં એકચ્યુઅલી કન્ટેન્ટ ઘણું વધારે છે. સો યસ. હા પ્રભુજી, બહુ મોટું છે પ્રભુજી, બહુ ડેન્જરસ. પણ ઇઝીલી હાથમાં આવી જાય એવું છે એમ. એટલે શ્લોકનો અનુવાદ ઇટસેલ્ફ આપણને મેઇન કન્ટેન્ટ તો આપી દે છે, પછી ભાવાર્થમાંથી થોડું ઘણું મળી જાય. રાઈટ. ઓકે, ચાલો લેટ સ્ટાર્ટ વિથ ગ્રુપ નંબર 1. ગ્રુપ નંબર 1 નો જે પ્રશ્ન હતો, લેટ મી પ્રેઝન્ટ ધ ક્વેશ્ચન. પ્રશ્ન છે ભગવદ ગીતા 7.4 to 12 ના સંદર્ભમાં કૃષ્ણ ભૌતિક અને આધ્યાત્મિક શક્તિઓના સ્તોત્ર હોવાનું ઉદાહરણ આપો. ચાલો, who is going to start? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. ભગવાન એમ કહે છે કે જે આપણે શરૂઆતમાં જઈએ કે જે ભગવાન શ્રી કૃષ્ણ હોય છે અને એ એમનું વિરાટ સ્વરૂપ ધારણ કરે છે અને એ મહાવિષ્ણુ. હા પ્રભુજી, એટલે વિરાટ સ્વરૂપ ધારણ કરે છે અને એમાંથી જે બધા વિરાટ સ્વરૂપ ધારણ કરે છે એમાં બ્રહ્માંડો, પહેલા જ મહત તત્વ બધા મીન્સ રસ જે પ્રગટ થાય છે, બરોબર, અને એમાંથી જે આ સૃષ્ટિનું અને બ્રહ્માંડોનું સર્જન થાય છે. તો નહીં, કોન્સેપ્ટ પોઈન્ટ ઓફ વ્યૂ ધીસ ઇઝ નોટ રાઈટ. મતલબ વિરાટ સ્વરૂપમાંથી આ બધું પ્રગટ થાય છે એવું નથી. રાઈટ. અહીં આગળ તમે જુઓ તો ચોથા શ્લોકમાં જ એ ક્લેરિટી આપી દીધી છે કે હા, એટલે પ્રભુજી એમની જે ભૌતિક શક્તિઓ છે, પહેલા તો સર્વપ્રથમ પૃથ્વી, હવા, પાણી, જમીન, આકાશ અને જે મેન બીજા 3 તત્વો છે, જે મન, બુદ્ધિ અને અહંકાર, બરાબર. તો એ એમની જે ભૌતિક શક્તિઓ છે અને એ ભૌતિક શક્તિઓમાંથી જ બધું આખું પ્રકૃતિનું સર્જન થાય છે. અને એની એક બીજી એક ભગવાનની શક્તિ છે જે પરાશક્તિ કહેવાય છે, કે એની અંદર જીવો હોય છે અને એ જીવો એ ભગવાનની સર્જન શક્તિ છે કે જે ભગવાનમાંથી છૂટા પડેલા અંશો છે બધા. અને એ છે એવી રીતે એવી રીતે દરેક જે ભૌતિક બીજી બધી વસ્તુઓ છે કે પાણીમાં જે સ્વાદ છે, પછી સૂર્ય ચંદ્રનું જે તેજ છે, કે બળવાનોનું જે બળ છે, એ બધી ભગવાનની શક્તિઓ છે અને એ બધી ભૌતિક શક્તિઓ. જ્યારે આધ્યાત્મિક શક્તિઓ એ જે સત્વગુણ છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ છે, એ બી ભગવાનના કંટ્રોલમાં છે. અને જે મેન છે એ એમની કૃપા, જે આધ્યાત્મિક શક્તિ છે એ એમના દ્વારા એ આ 3 ગુણોનો વ્યક્તિ પાસ કરીને ભગવાનની ભક્તિમાં લાગી શકે છે. હરે કૃષ્ણ પ્રભુ, થોડું વધારે રીડિંગ કરવું જરૂરી લાગે છે. નહીં, એ તો કોન્સેપ્ટ લેવલ પર 2-3 પોઈન્ટ જે છે એ જરૂરી છે. ઇવન લાસ્ટમાં બી જે તમે કીધું કે આધ્યાત્મિક શક્તિ અને પછી 3 ગુણોની ઉપર, દેટ ઇઝ ઓલ્સો ક્વાઇટ કન્ફ્યુઝિંગ. તો નીડ ટુ બી ક્લિયર. એનીવે, તમારા ગ્રુપમાંથી હજી બીજા કોઈને કંઈ એડ કરવું હોય તો એડ કરી શકે છે. જિગ્નેશ પ્રભુ, બોથ જિગ્નેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. મેં વેદાબેઝ પરથી વાંચ્યું પ્રભુજી, તો થોડું જ વાંચ્યું, પણ જે વાંચ્યું એના પરથી એમાં એવું છે કે જે પણ ભૌતિક પ્રકૃતિ, જે ભૌતિક વસ્તુથી છે કે મેટર છે આપણી, કે અર્થ, વોટર, ફાયર, એર, ઇથર, એ પણ ભગવાન કહે છે કે મારામાંથી આવ્યું છે. અને જે માઇન્ડ, ઇન્ટેલિજન્સ અને ફોલ્સ ઇગો, એ પણ મારી જ શક્તિ છે. એના ઉપરાંત આપણને જે ગોલોક ચાર્ટમાં આપણે જોઈએ છે કે
સૃષ્ટિની રચના કેવી રીતે છે કે મહાવિષ્ણુ પછી એમાંથી મહત્તત્વ અને એ પણ જે કોન્સેપ્ટ છે એમાં પણ ભગવાન ચોખ્ખી રીતે કહે છે કે જે પણ સૃષ્ટિનું સર્જન છે એમાંથી એક એલિમેન્ટનું સર્જન મારામાંથી થયું છે. એટલે કોઈ પણ શક્તિનો સ્ત્રોત કે એનું કોઈ પણ જે રૂટ છે એ છેક ભગવાન કૃષ્ણ સુધી પહોંચે છે. એના ઉપરાંત જે પરાશક્તિ અને અપરાશક્તિમાં પણ 7.5 માં પ્રભુએ કીધું છે કે પરાશક્તિ એટલે જે જીવ છે અને અપરાશક્તિ એટલે જે પણ ભૌતિક વસ્તુ છે કે લાકડું છે, વૃક્ષો છે, એ કોઈ પણ છે, એ બધા પણ મારી જ શક્તિ છે. તમે એમનો પણ સ્ત્રોત છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, જિગ્નેશ કોશિયા પ્રભુ, એનીથિંગ યુ વોન્ટ ટુ એડ? હરે કૃષ્ણ પ્રભુજી, એ છે ને ખાલી હેન્ડ ફ્રી માં સાંભળે છે, રીડિંગ નથી કરતા. અચ્છા, ઓકે ઓકે ઓકે, અન્ડરસ્ટુડ. ઓકે, ડેફિનેટલી શ્લોક વધારે છે, અહીંયા આગળ 9 શ્લોક છે, પણ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ઉદાહરણ આપવાના છે. તમે ક્વેશ્ચનનો પોઈન્ટ પકડો તો શું આપવાનું છે? મેઇનલી એક્ઝામ્પલ્સ, રાઈટ? તો આમ જોવા જાવ તો ચોથા શ્લોકમાં પણ ઇટસેલ્ફ એમને કહી દીધું છે કે જે 8 મુખ્ય ભૌતિક શક્તિઓ છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ ને આકાશ, પંચ મહાભૂત અને મન, બુદ્ધિ ને અહંકાર, એટલે સ્થૂળ અને સૂક્ષ્મ ભૌતિક શક્તિના 2 ભાગ કર્યા, બરાબર ને? એક સ્થૂળ એટલે કે પંચ મહાતત્વ અને સૂક્ષ્મ એટલે મન, બુદ્ધિ ને અહંકાર, રાઈટ? તો આ રીતે 2 ભાગ કર્યા એ ભૌતિક શક્તિ થઈ ગઈ, રાઈટ? અને એના ભાવાર્થમાં પ્રભુપાદે પછી ફર્ધર એઝ ઇફ લાઈક ગોલોકા ચાર્ટ એક્સપ્લેન કરી દીધો છે કે એની રચના કેવી રીતે કરવામાં આવે છે. તો સ્ટાર્ટિંગ ફ્રોમ કે કૃષ્ણજીમાંથી આપણે તો વી કેન ઇવન એડ બિયોન્ડ ભાવાર્થમાં પણ જે લખેલું છે ને આગળ પણ પ્રભુપાદ સમજાવે છે કે કૃષ્ણજીમાંથી બલરામજી અને પછી શંકરસન, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ અને અગેન શંકરસનમાંથી પછી આગળ મહાવિષ્ણુ ને પછી ગર્ભોદક્ષાઈ, ક્ષીરોદક્ષાઈ, આપણે ત્યાં સુધી જે પ્રભુપાદે એકચ્યુઅલી એ આખું કવર કર્યું છે. એટલે કે આ કમ્પ્લીટ જે વિશ્વ જે છે એ વિશ્વની રચના ભગવાન પોતે કરે છે ને ભગવાન પોતે એમાં પણ પ્રવેશે છે. એટલે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ અથવા પરમાત્મા તરીકે ભગવાન જે છે એ દરેક જીવના હૃદયમાં અથવા અણુમાં ભગવાન પ્રવેશે છે. તો ભૌતિક જગત પ્રભુપાદ લખે છે કે ભગવાનની શક્તિઓમાંની એકનું સ્થાયી પ્રકટીકરણ છે એને. એટલે એમ કહી શકાય કે ઇટ્સ અ રિપ્રેઝન્ટેશન. ભગવાનની ઘણી બધી શક્તિઓ છે, એમાંની જે ભૌતિક શક્તિ છે એનું એ રિપ્રેઝન્ટેશન છે. અને બ્રહ્મજ્યોતિ ને પ્રભુપાદ એક આધ્યાત્મિક શક્તિ ગણાવે છે, રાઈટ? બ્રહ્મજ્યોતિ છે એ એક આધ્યાત્મિક શક્તિ છે કે જે નિર્વિશેષવાદીઓનું અંતિમ ધ્યેય ગણવામાં આવે છે. અને પ્રભુપાદ એન્ડમાં ઇવન આઈ મીન 4th શ્લોકામાં બહિરંગ અને અંતરંગ શક્તિની વાત કરે છે. બહિરંગ શક્તિ અથવા મહામાયા કે જેમાં આ બધા જીવો આપણે બધા આવૃત રહ્યા છીએ, અને અંતરંગ શક્તિ અથવા યોગ માયા કે જેના દ્વારા ભગવાન જે છે એ એમના આધ્યાત્મિક જગતને ધારણ કરે છે, એને ચલાવે છે અને એને હેન્ડલ કરે છે. અને પછી તો કન્ટિન્યુઅસ એક્ઝામ્પલ્સ આવે જ છે. એના પછીના શ્લોકમાં તમે જુઓ છો તો પરા પ્રકૃતિ એટલે કે જીવો વિશે વર્ણન છે કે જીવો જે છે એ આમ ભૌતિક પ્રકૃતિ કરતા ચડિયાતા છે, પણ છતાંય મહામાયાના આવરણમાં આવીને એના કારણે દોરવાય છે. એટલે જીવો પણ ભગવાનની શક્તિ છે, બરાબર ને? એમની પરાશક્તિ છે, રાઈટ? અને આગળ પછી ભગવાન જે છે એ ઉદાહરણો એક પછી એક આપે છે. અને ત્યાં સુધી કહે છે કે જેવી રીતે મોતીની માળા હોય એમાં મોતીઓ દોરાના આધારે ટકેલા હોય, એમ બધું જ મારા આધારે ટકેલું છે. એટલે આ બધી જ શક્તિઓ જે છે અલ્ટિમેટલી શક્તિ ભગવાનની છે. નહીં તો જેવી રીતે મોતી વેરાઈ જાય એમ બધું જ વેરાઈ જાય. પછી પાણીમાં સ્વાદ, સૂર્યચંદ્રનો પ્રકાશ, વેદોમાં ઓમકાર, આકાશમાં શબ્દ અને મનુષ્યોમાં સામર્થ્ય, રાઈટ? પૃથ્વીની સુગંધ, અગ્નિની ઉષ્ણતા, જીવ માત્રોનું જીવન, તપસ્વીઓનું તપ, રાઈટ? આ બધા એક્ઝામ્પલ એક એક કવર કરવા જોઈએ, એક બોલવા જોઈએ, લખવા જોઈએ જ્યારે બી તમારે લખવાનું આવે તો. જીવોનું આદિ બીજ, બુદ્ધિમાનોની બુદ્ધિ, સર્વશક્તિશાળીઓનું તેજ, બળવાનોનું બળ, અને ધર્મના સિદ્ધાંતોની વિરુદ્ધ ન હોય તેવું જાતિ જીવન. અને જેમ ભગવાન લાસ્ટલી કહે છે કે આ બધું જ જે છે એ મારે આધીન છે, પ્રકૃતિના ગુણોને આધીન હું નથી, એમ કરીને ભગવાન એને કન્ક્લુડ કરે છે, રાઈટ? સો દેટ્સ હાઉ યુ શુડ ટ્રાય ટુ એક્સપ્લેન ધીસ. ઓકે, શ્લોકા નંબર 2, સોરી, ક્વેશ્ચન નંબર 2 કે નિત્યબદ્ધ શા માટે કહેવામાં આવે છે આત્માને? યસ, ગ્રુપ નંબર 2.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ કેતન પ્રભુ. ઓકે, તો આપણે એ સંદર્ભમાં આપણે શ્લોક નંબર 7-14 આપણે એ કરવાનું છે કે ભાઈ આપણે કેવી રીતે નિત્યબદ્ધ આત્મા છીએ. તો સૌપ્રથમ આપણે આત્મા એટલે પરમાત્માના આપણે અંશ છીએ. એ ભગવાન જે પ્રમાણે આપણને સમજાવે છે એમની ચડિયાતી શક્તિના આપણે અંશ છીએ. અને એવી જ રીતે ભગવાનની જે ભૌતિક પ્રકૃતિ છે એ પણ એમની શક્તિ છે. અને આવી રીતે બે શક્તિમાં આપણે ક્લેશ થાય છે. એ રીતે નો ડાઉટ ભગવાનની જે ભૌતિક પ્રકૃતિ છે, આપણી જે ચડિયાતી શક્તિ છે એટલે કે જીવાત્મા જે છે એના કરતા નિમ્ન છે. પણ શું કામે આપણે ભૌતિક પ્રકૃતિને આપણે ઓળંગી નથી શકતા, અથવા તો કેવી રીતે આપણે નિત્યબદ્ધ થઈ જઈએ છીએ એ આપણે હવે સમજીએ. જેમ આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો આપણે દૂધને એકદમ ગરમ કર્યું હોય ગેસ ઉપર, અને એ દૂધ ગરમ કરીને પછી આપણે એમાંથી ગેસ ઉપરથી ઉતારીને આપણે બીજી જગ્યાએ રાખીએ, તો આસ્તે આસ્તે એના ઉપર શું છે, છારી વળવા મળે. પછી આપણે એના ઉપર મલાઈ જામવા માંડે. તો એવી જ રીતે જયારે ભૌતિક પ્રકૃતિના જીવાત્મા જયારે પરમાત્માથી વિકૃતિ પડીને દેહ ધારણ કરે છે અને ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, તો એવી રીતે પણ એની ભૌતિક દુનિયાની મલિનતા, જે પ્રમાણે ગરમ ગરમ દૂધ ઉપર આપણને જે મલાઈ જામતી જાય અને એની જે અસલી ગરમાશ છે આપણને પછી ખબર ન પડે, તો એવી જ રીતે પણ જીવાત્મા જે છે એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને એની મલિનતા અથવા એના મોહ માયા આકર્ષણમાં ફસાઈ જાય છે. અને એ રીતે આવા એમના ઉપર આવરણ જામી જાય છે. અને એ રીતે આવરણ જામવાના કારણે આપણે નિત્યબદ્ધ થઈ જાય, એટલે કે એનાથી આપણે બંધાઈ જઈએ છીએ. ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને આપણી આત્મા જે છે એના મોહ માયા આકર્ષણમાં ને બધામાં બંધાઈ જઈએ છીએ. અને નો ડાઉટ આપણે ચડિયાતી શક્તિ હોવા છતાં આપણે જે ભગવાન શ્રી કૃષ્ણની જે બીજી શક્તિ જે છે, જે ત્રિગુણી માયા છે, એને આપણે આવરણના કારણે આપણે એને ઓળંગી નથી કરી શકતા અને પાર નથી કરી શકતા. અને એનો એકમાત્ર ઉપાય છે કે જ્યારે આવી રીતે આપણે શરણાગતિ લઈએ છીએ ભગવાન શ્રી કૃષ્ણની, જેમાં આપણે એક તાળાની ચાવી હોય, તાળું બંધ હોય તો જેની પાસે ચાવી હોય એની જ પાસે આપણે જઈએ તો જ તાળું ખુલી શકે. તો એવી જ રીતે એની ચાવી ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ છે. જ્યારે એની શરણાગતિ લઈએ છીએ તો એ આપણને ચાવી આપણને આપે છે અને આપણે એવી રીતે આપણે ત્રિગુણી માયાને ઓળંગી શકીએ છીએ. તો આ રીતે આપણે જીવાત્મા જે છે નિત્યબદ્ધ થાય છે, ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને એમના ઉપર આવરણ જામે છે, જેથી કરીને એ ભગવાનની જે બીજી શક્તિ છે, નો ડાઉટ એના કરતાથી નિમ્ન શક્તિ છે, તો પણ એને આપણે ઓળંગી શકતા નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ કેતન પ્રભુ. સો મેઇન છે પ્રશ્ન છે કે શા માટે નિત્યબદ્ધ કહેવાય છે, રાઈટ? ગ્રુપમાંથી બીજા કોઈને કઈ એડ કરવું છે તમારા ગ્રુપમાંથી? શા માટે નિત્યબદ્ધ કહેવાય છે એ પ્રશ્ન ઉપર? Though Ketan Prabhu has covered to large extent, but still, if you want to add. No, Prabhuji. No. Okay. Okay. So, yes, નિત્યબદ્ધ એટલે સંધિ છૂટી પાડીએ તો નિત્ય એટલે હંમેશા, બદ્ધ એટલે બાંધેલા. તો શેમાં બાંધેલા છીએ આપણે? 3 ગુણોથી વાળી માયાની પકડમાં આપણે હંમેશા બંધાયેલા છીએ. અને આમ તો જેવી રીતે કેતન પ્રભુએ પણ એડ કર્યું કે જીવો અને પ્રકૃતિ એ બંને જે છે એ ભગવાન શ્રી કૃષ્ણની જ શક્તિ છે, એમનામાંથી જ ઉત્પન્ન થયેલા છે એમ કહી શકાય. માટે એ બંને શાશ્વત છે. એને જીવ પણ શાશ્વત છે અને પ્રકૃતિ પણ શાશ્વત રીતે અસ્તિત્વમાં છે. અને જીવને પરા કીધેલું છે. પરા એટલે ઉપરનો કે ચડિયાતો કે વધારે શક્તિશાળી કીધેલું છે પ્રકૃતિ કરતા. એને પણ એવું હોવા છતાં જીવ જે છે એ જેને કહેવાય ને કે સૂર્યને ગ્રહણ લાગી જાય અથવા તો એનાથી ગ્રસિત થઈ જાય. દાખલા તરીકે કોઈક કીટાણુ જીવાણુ કે કોરોના ચાલતો હતો ત્યારે એવી રીતે, તો એ ગ્રસિત થઈ જાય છે આ ભગવાનની જે ભૌતિક શક્તિ છે એનાથી. એને અને ક્યારનો ગ્રસિત થઈ જાય છે? તો કે અનંત સમયથી. અનંત સમયથી, સિન્સ ટાઈમ ઇમમેમોરિયલ, પ્રભુપાદ આ શબ્દનો ઉપયોગ કરે છે, અનંત સમયથી. અને આ બંધન અથવા તો આ ભ્રમણા છે એ પણ અનંત સમયથી છે. શાશ્વત કહી શકાય એટલું તમે એ શબ્દ વાપરી શકો. ઓલમોસ્ટ એટર્નલ, પ્રભુપાદ એવું કહે છે, ઓલમોસ્ટ એટર્નલ. એનું બ્રહ્મા પડવું એ પણ બહુ જ ક્યારથી થયું એ ખબર નથી, રાઈટ? એટલા બધા પહેલાથી થયું છે. અને કેટલું ચાલે છે તો કે એ પણ અગણિત સમય સુધી ચાલ્યા કરે છે, રાઈટ? નહીં તો ભગવાનને 84 લાખ યોની બનાવવાની જરૂર ન પડી હોત, રાઈટ? એટલે નિત્ય વત્તા બદ્ધ,
એટલે હંમેશા કેમ કે છે કે ક્યારનો બંધનમાં છે, તો કે બહુ પેલા કઈ મતલબ કોઈ શક્યતા જ નથી કે તમે એનું પેલું કેવાય ને પગેરું શોધી શકો, કે દાખલા તરીકે કઈ શોધવું હોય તો કે આ વસ્તુ ક્યાં ગઈ તમે શોધી શકો, કે આ ઘટના ક્યારે બની હતી ઇતિહાસના પાના ફેરીને શોધી શકો. નો, ઇટ્સ નોટ પોસિબલ. પ્રભુપાદ કહે છે ઇટ્સ સિન્સ ટાઈમ ઇમમોરિયલ. અને ક્યાં સુધી ચાલે છે? તો કે અનંત સમય સુધી ચાલે છે, એઝ ઇફ લાઈક એટર્નલ. તમે વિચારો કે આપણે ભગવદ્ ગીતાના સંપર્કમાં ના આવ્યા હોઈએ તો આપણને પણ ખબર ના હોય કે આપણે બદ્ધ છીએ, રાઈટ. અને એટલા માટે મોટા ભાગના લોકોને તો ખબર જ ના હોય કે આપણે બદ્ધ છીએ. ખબર ના હોય, જે રોગ થયો છે એની ખબર ના હોય તો એ રોગનું ઓસડ શોધવાનો પણ પ્રયત્ન ના કરીએ આપણે, રાઈટ. એક દાખલો લઈએ છીએ ને કે બીજા બધા રોગી તો સમહાવ ડોક્ટર પાસે પહોંચી જાય, પણ જે મેન્ટલ ડિસીઝ વાળા હોય છે ગાંડા, એ લોકોને તો બીજા જ લઈ જવા પડે, કારણ કે એને પોતાને તો હોય જ નહીં કે હું ગાંડો છું, એ તો પોતાના જ ધૂનમાં હોય, રાઈટ. એ હંમેશા એવી રીતે વર્તન કર્યા કરે. એટલે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે એને ખબર નથી પડતી, માટે એનું જે આ બંધન છે, જે ભ્રમણા છે, એ લાંબા સમય સુધી, શાશ્વત સમય સુધી ચાલ્યા કરે છે, રાઈટ. એટલા માટે નિત્ય શબ્દ વાપર્યો છે, નિત્ય રીતે બાંધેલો. અને એનો ઇતિહાસ જે છે કોઈ પગેરું મેળવી શકતું નથી કે આ ઇતિહાસ ક્યારે બન્યો અને ક્યારે એક્ઝેક્ટલી કયા પોઈન્ટ ઈસવીસન આટલામી સદીમાં આટલા સમય આટલા વખતે આ ઘટના બની કે આ જીવ બદ્ધ થઈ ગયો. ના, દેટ ઇઝ નોટ પોસિબલ. માટે એને નિત્યબદ્ધ કહેવામાં આવ્યો છે. ધીસ ઇઝ વેરી સટલ. આઈ મીન જસ્ટ ઇફ યુ ગો બાય વર્ડ્સ, નિત્ય શા માટે નિત્ય અને બદ્ધ શા માટે, એ રીતે આપણે સમજી શકીએ. યસ, સેકન્ડ ગ્રુપ આફ્ટર ધીસ ક્વેશ્ચન વિલ કન્ક્લુડ. ઓકે, સો દેટ જેને પણ યાત્રામાં જવાનું છે, કલ્પના માતાજી અને પાંચ પ્રભુ, રાઈટ. ઓકે, યસ, ચાલો થર્ડ ગ્રુપ પ્લીઝ, ત્રીજો ક્વેશ્ચન. હરે કૃષ્ણ પ્રભુજી. અમારા ગ્રુપમાં અમિતા માતાજી, હું અને પાંચ પ્રભુજી હતા. અમારો ક્વેશ્ચન છે, ભૌતિક પ્રકૃતિને શા માટે દૈવી પ્રકૃતિ માનવામાં આવી છે તે સમજાવો. તો જેવી રીતના એના પહેલાના શ્લોકમાં, પ્રીવિયસ શ્લોકમાં આપણે જોયું છે કે ભગવાનની બે શક્તિ છે. ભગવાન કે છે પરાશક્તિ અને અપરાશક્તિ. તો જીવો જે છે એ ભગવાનની પરાશક્તિ છે, ચડિયાતી શક્તિ છે, અને જે પ્રકૃતિ છે, ભૌતિક પ્રકૃતિ છે, એ ભગવાનની અપરાશક્તિ છે, એટલે કે નિકૃષ્ટ શક્તિ. તો બંને ભગવાનની શક્તિઓ છે, એટલે બંને સનાતન છે. પણ જીવો જો કે આમ તો જોવા જઈએ તો ચડિયાતી શક્તિ છે, પણ પ્રકૃતિના સંપર્કમાં જ્યારે એ આવી જાય છે તો એના કારણે એ દૂષિત થઈ જાય છે, અને જેના કારણે જે જીવોનો જે મોહ ઉત્પન્ન થાય છે એ પણ સનાતન જ થાય છે. તો આવી રીતે આપણે જોઈ શકીએ કે જે જીવો છે એ ઉતરતી શક્તિ, જે પ્રકૃતિ ઉતરતી શક્તિ છે, તો પણ એના સંપર્કમાં આવી જાય છે. અને જે ભૌતિક પ્રકૃતિ છે એને દૈવી પ્રકૃતિ કહેવામાં આવે છે, કારણ કે એનો સંબંધ દૈવી છે, કે તે દૈવી ઈચ્છાથી ગતિશીલ થાય છે. જે ભૌતિક પ્રકૃતિ છે એ દૈવી ઈચ્છાથી, એટલે કે ભગવાનની ઈચ્છાથી ગતિશીલ થાય છે. અને આના રેફરન્સ માટે પ્રભુપાદજી આપે છે શ્વેતાશ્વર ઉપનિષદ 4.10, માયામ તુ પ્રકૃતિમ વિદ્યાન માયિનમ તુ મહેશ્વરમ. જો કે માયા મિથ્યા અથવા નશ્વર છે, પરંતુ માયાની પૃષ્ઠભૂમિમાં પરમ કિમ્યાગર ભગવાન છે, જે પરમ નિયંતા મહેશ્વર છે. તો આવી રીતે આપણે જોઈ શકીએ કે ઉતરતી હોવા છતાં આપણે જે જીવો છે, જે બદ્ધ છે, કારણ કે પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ, તો ઉતરતી હોવા છતાં પણ એ જે છે એ આપણને બદ્ધ કરી નાખે છે, જીવોને બદ્ધ કરી નાખે છે. એટલે ભગવાન કહે છે કે મામેવય પ્રબધ્યન્તે માયામેતા તરંતિ. તો જે બદ્ધ છે પોતે, એ બીજાને એમાંથી કેવી રીતે કાઢી શકે? તો આ પ્રકૃતિથી આપણને જો નીકળવું હોય તો જે મુક્ત છે, એટલે કે કૃષ્ણ અથવા તો ગુરુ, તો એમની શરણે જઈને જ આપણે આ ભૌતિક પ્રકૃતિના સંસર્ગથી નીકળી શકીએ, એને પાર કરી શકીએ. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ, ધન્યવાદ કલ્પના માતાજી. My request to all is to please try to focus on question. Question is very important. Solution to yes, I mean even આગળના ક્વેશ્ચનમાં પણ સોલ્યુશન we got કે ભાઈ આનાથી તરી નહીં શકાય અને ભગવાન કહે છે માયા મેતામ તરંતી તે, right? So that is the solution part, that is the second part, but both questions are focused on the first part, right? પહેલા પાર્ટ ઉપર વધારે છે. તો ભગવાનની આ પ્રકૃતિને દૈવી કેમ કહેવામાં આવી છે? આમ જોવા જાવ તો ભૌતિક જ છે. ભૌતિક વસ્તુ દેવી કેવી રીતે હોઈ શકે? સામાન્ય રીતે પ્રશ્ન આવે ને કે બંને કોન્ટ્રાડિક્ટિંગ લાગે છે, ભૌતિક છે અને પાછું દૈવી છે, એવું કેવી રીતે હોઈ શકે? તો આની પહેલા જ ભગવાને ક્લેરિફાય કરી દીધું છે
કે આ જે બંને પ્રકૃતિ જે છે મારામાંથી ઉત્પન્ન થઈ છે, રાઈટ. ભગવાને 7.4 રાઈટ 7.4 જ ભગવાને કીધું કે ભિન્ના પ્રકૃતિ રષ્ટતા, એટલે આ ભૌતિક પ્રકૃતિ જે છે એ મારી પ્રકૃતિ છે, મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે, એમ કરીને જે 8 ભાગ પાડ્યા, 5 સ્થૂળ અને 3 સૂક્ષ્મ, એ ભેગા કરીને 8 જે છે એ મારી ભૌતિક છે. એટલે ભગવાને કહી દીધું એ મારી છે. એટલે જે કંઈ પણ શક્તિ છે એ ભગવાનમાંથી પ્રગટ થઈ છે, રાઈટ. સો ભગવાનમાંથી પ્રગટ થઈ છે એ પહેલું કારણ છે કે એને દૈવી કહેવાનું, રાઈટ. અને બીજો પાર્ટ જે અલ્પા માતાજી CS કવર્ડ કે દૈવી રીતે એ કંટ્રોલ થાય છે, બટ યસ એને મોર સ્પેસિફિકલી ઇફ યુ સે કે એ જે છે એ માત્ર ને માત્ર શ્રી કૃષ્ણથી કંટ્રોલ થાય છે, રાઈટ. માત્ર ને માત્ર ભગવાનના સંકલ્પ માત્રથી એ શક્તિ જે છે એ કાર્ય કરે છે. એટલે આ 2 કારણો છે કે જે એને દૈવી કહેવામાં આવે છે. એટલે આપણે જે તમે કેતન પ્રભુએ અને અલ્પા માતાજીએ બંને જે કવર કર્યું ઇમ્પોર્ટન્ટ, કે કેવી રીતે છૂટવું, એ પાઠ જે શ્લોકના બીજા ભાગમાં બતાવેલું છે. કારણ કે એનો ઉદ્ભવ જે છે શ્રી કૃષ્ણમાંથી થયો છે અને એ કાર્ય પણ શ્રી કૃષ્ણની ઈચ્છા કે સંકલ્પ માત્રથી કરે છે, રાઈટ. તો એટલા માટે એને દૈવી કહેવામાં આવી છે. જે કંઈ પણ શ્રી કૃષ્ણની મરજીથી કામ કરતું હોય ઓબ્વિયસલી એ દૈવી હોય. તો કોઈને એવું થાય કે તો આટલા બધા લોકો દુઃખમાંથી પસાર થાય છે, અથવા તો અલગ અલગ યોનિમાંથી જીવને પસાર થવું પડે છે, અથવા તો પોતાના કર્મોને ભોગવવા માટે નર્કમાંથી જવું પડે છે, તો ભગવાન કેવું એવો સંકલ્પ કરે છે? ના, ભગવાને સિસ્ટમ બનાવેલી છે. આ જે એમની ભૌતિક પ્રકૃતિ જે છે એને એમ્પાવર કરેલી છે, રાઈટ. અને એ એમ્પાવર કરવાનું કારણ પણ જીવો પ્રત્યેનો સ્નેહ છે. એટલા માટે કે કોઈ પણ રોગને આપણે મટાડવું હોય તો ક્યારેક હોસ્પિટલાઇઝ થવું પડે છે, અને હોસ્પિટલમાં જઈએ તો આપણને ઘણી બધી સિરિંજ ને બધું જેને કહેવાય કે ભૂંકીને આપણને અમુક વિશિષ્ટ પ્રકારનું ફૂડ આપીને કે આપણને કંટ્રોલ એન્વાયરમેન્ટમાં રાખીને, અથવા તો જે બીજા ખરાબ જેને કહેવાય કે આદતો હોય તો જેલમાં મોકલીને, રાઈટ. તો ત્યાં આગળ થોડો ટાઈમ રાખવાનો પર્પઝ શું છે કે એની પ્રકૃતિ જે છે, એની કોન્શિયસનેસ છે, કાયદાની અગેન્સ્ટમાં જવાની, એનામાં સુધારો આવે, રાઈટ. સો ધેટ્સ વાય આ પ્રકૃતિને ભગવાને આટલી એમ્પાવર કરેલી છે, દૈવી કરેલી છે. દૈવી કરેલી છે બીકોઝ ઇટ હેઝ ટુ બી ધેર ને, રાઈટ. ગવર્મેન્ટ જે છે એ પોલીસ ખાતું સ્થાપે, પોલીસ ખાતાને સ્થાપીને પછી એને કોઈ શક્તિ ના આપે, એની પાસે કોઈ ઓથોરિટી ના હોય, એમ્પાવરમેન્ટ ના હોય, એની પાસે સાધનો ના હોય, બંદૂકો કે જે કાંઈ પણ તમે કહેવાય, તો ઇટ કેન નોટ રૂલ, રાઈટ. રૂલ કરવાનું મીન્સ કે એવું નથી કે જે સામાન્ય નાગરિક હોય એને પરેશાન કરવાનું, જે કાયદામાં રહે છે એને પરેશાન નથી કરવાનું, પણ જે કાયદો નથી માનતો એને કાયદો મનાવવા માટે જે કંઈ પણ બળ જોઈએ અથવા તો જે કંઈ પણ એમ્પાવરમેન્ટ જોઈએ એ કાયદાઓ રૂપે આપેલું છે, રાઈટ. કે આ થાય તો આટલા ઇમ્પ્રિઝનમેન્ટ, આટલા દિવસની જેલ, આ થાય તો આટલા પૈસા ભરવાના, આ થાય તો ફાંસીની સજા, રાઈટ. વોટ એવર XYZ. તો એ એમ્પાવરમેન્ટ છે ને ગવર્મેન્ટ કે કોઈ પણ કાયદા તરફથી. તે એવી રીતે માયાને પણ એમ્પાવરમેન્ટ આપેલું છે, એટલા માટે દૈવી છે, રાઈટ. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે એ જીવોને હાનિ પહોંચાડવા માટે, દુઃખ પહોંચાડવા માટે એને દૈવી કરવામાં આવી નથી. નો, ધેટ ઇઝ નોટ ધ પર્પસ, રાઈટ. અને એને પણ શાશ્વત એટલે નથી રાખવાનું. પર્પસ તો સેમ છે, ટુ બ્રિંગ એવરીબડી બેક ટુ કૃષ્ણ કોન્શિયસનેસ. અને જે કોઈ ના આવવા માંગતું હોય તો ભગવાન કહે છે ઉપદ્રષ્ટા હનુમંતા, દેન હી ફેસિલિટેટ્સ. પણ એ ફેસિલિટેશનમાં પણ કેવું છે કે જેટલો નીચે જાય, નીચેની એમાં એટલું એને એ સહન કરવું પડે, એના કારણે એનું સિઝનિંગ થાય, રાઈટ. તો એને રિયલાઇઝેશન થાય, એટ સમ પોઈન્ટ ઓફ ટાઈમ એને રિયલાઇઝેશન થાય કે ઓ હું ક્યાં આવી ગયો. સો દેટ ઇઝ ધ પર્પસ. આઈ થિંક વિથ ધેટ વી વિલ એન્ડ ટુડે. અને હોપફુલી વી વિલ કમ્પ્લીટ ધીસ ચેપ્ટર બાય નેક્સ્ટ વીક. અને જેવું મેં લાસ્ટ ટાઈમ પણ વિનંતી કરી હતી કે હવે તો બેચ જે છે 18 દિવસની 17મીએ ચાલુ થવાની છે. So meanwhile, please do meet and discuss the student handbook questions, right? All short questions should be done jointly, and long questions you should distribute. Long question doesn't mean always long means paragraphs and paragraphs you feel, okay? જ્યારે પણ તમને એવું લાગે કે within short, લાઈક જેવી રીતે આ પ્રશ્ન હતો કે દૈવી કેમ કહેવામાં આવી છે, તો તમે પહેલી 2 લાઈન છે 14મા શ્લોકની એના ઉપર ફોકસ કરીને તમે એનું આપીને પૂરું કરી શકો છો. પછી સોલ્યુશન પોઈન્ટ ઓફ વ્યૂ ના જાઓ તો ચાલે, રાઈટ. સો એ રીતે
પ્લીઝ ટ્રાય ટુ એટેન્ડ. ક્યારેક તમને એવું લાગે કે 4 લીટીમાં પણ લોંગ ક્વેશ્ચનનો આન્સર પતી જાય છે, ધેટ્સ ઓલ રાઈટ. બરાબર, તો તમને જે રીતે લાગે પણ ડુ એટેન્ડ, કારણ કે સ્ટુડન્ટ હેન્ડબુકના ક્વેશ્ચન્સ જે છે એ ફંડામેન્ટલ કોન્સેપ્ટ ક્લિયર કરવા માટે જરૂરી છે, અતુલ કૃષ્ણ પ્રભુ કહે છે, રાઈટ. સો એનું ભક્તિ વિકસા હોવું જરૂરી છે. સો પ્લીઝ ડુ ટ્રાય ટુ સ્પેર ધ ટાઈમ લાઈક યુ આર સ્પેરિંગ ધ ટાઈમ ફોર ધીસ ક્લાસ. યુ શુડ સ્પેર ધ ટાઈમ ફોર નેક્સ્ટ ક્લાસ. ઇવન હું એ પણ પ્રપોઝ કરી શકું છું કે વી આર ટેકિંગ ક્લાસ ઓફ 1 hour nowadays, so maybe 1 more hour you can do for Bhakti Viksha or Shanivar or whatsoever you feel, you do that. તો જેથી કરીને બધા જ સ્ટુડન્ટ હેન્ડબુકના ક્વેશ્ચન કવર થાય, કારણ કે આઈ કુડ સી કે ફર્સ્ટ યુનિટમાં દેટ ડીડન્ટ હેપન ડ્યુ ટુ વોટ્સએવર રીઝન, પણ હવે તો થવું જ જોઈએ સો દેટ વી કેન ગાઈડ ઈચ અધર, રાઈટ. એ પહેલી વાત છે. અધર દેન દેટ પાર્થ પ્રભુ એક લિંક મૂકવાની છે જેનું પણ પેલું શ્લોકાનું સબમિટ કરવાનું બાકી હતું, આઈ મિસ્ડ ઇટ, અને 3-4 જણાનું બાકી છે, તો એ પણ સબમિટ થઈ જાય તો ધેટ્સ બેટર, અને we'll have conclusion by that time. Okay, maybe within a couple of weeks time there will be by the end of this chapter ek jo open book assessment nu hase, so that will publish. Okay, that's all from my side.